વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે પીઝા બનાવીશું, પણ નોર્મલ પીઝા નહીં, પણ પોકેટ પીઝા બનાવીશું. આના પીઝા બેઝ માર્કેટમાંથી આસાનીથી મળી જાય છે અને જનરલી બીજી બધી સામગ્રી પણ આસાનીથી મળી જાય એવી જ છે. તો એકદમ અલગ રીતથી પીઝા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક મોટો કાંદો લીધો છે, તેને આ રીતે લાંબો કટ કરી લીધેલો છે. ગ્રીન કેપ્સિકમ, રેડ કેપ્સિકમ, યલો કેપ્સિકમ બધું જ એક નંગ લીધેલું છે અને તેને પતલું પટ્ટીમાં કાપી લીધેલું છે. 1 નંગ ટામેટું, 50 ગ્રામ પનીર તેને પણ કાપીને તૈયાર કરેલું છે. 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ચમચી ટોમેટો સોસ, 1 ચમચી પિઝા સોસ, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી મિક્સ હર્બ, સ્વાદ પ્રમાણે મીઠું, 2 પીઝા બેઝ લીધેલા છે અને 2 ચમચી તેલ. હવે એક કડાઈ લઈ તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. પેસ્ટ થોડી સંતાય એટલે તેમાં આપણે કાંદા એડ કરી દઈએ. કાંદાને આપણે 2 મિનિટ માટે સાંતળી લેવાના છે. ડુંગળી સરસ સંતળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે 3 કલરના કેપ્સિકમ એડ કરી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ. ટામેટા પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈએ. તમારી પાસે 3 કલરના કેપ્સિકમ ન હોય તો ગ્રીન કેપ્સિકમ પણ ચાલે. 2 મિનિટ માટે ચડવા દઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. પનીર પણ એડ કરી દઈએ. બરાબર મિક્સ કરી દઈએ. હવે તેમાં મસાલા કરી દઈએ. લાલ મરચું પાવડર, મિક્સ હર્બ, ટમેટો સોસ, પિઝા સોસ બધું મિક્સ કરી દઈએ. હવે પીઝા માટેનું સ્ટફિંગ તૈયાર છે, નીચે ઉતારી લઈએ. હવે આપણે પીઝા બેઝ શેકીને તૈયાર કરીએ. થોડું ઘી એડ કરીશું. આ પીઝા બેઝને આપણે ક્રિસ્પી થાય એ રીતે શેકીને તૈયાર કરીશું. પીઝા બેઝને આપણે વધારે પ્રેસ કરીને નથી શેકવાનો, આ રીતે શેકીને તૈયાર કરી લેવાનો છે, કારણ કે આપણે તેમાંથી પોકેટ બનાવવાના છે. પીઝા બેઝ શેકાઈને તૈયાર છે. એવી જ રીતે આપણે બીજા પણ શેકીને તૈયાર કરીએ. હવે આપણે પીઝા બેઝને કટ કરી લઈએ વચ્ચેથી. હવે ચપ્પુથી આપણે વચ્ચે કટ કરીશું. આ રીતે આપણે પોકેટ બનાવી લેવાનું. એવી જ રીતે આપણે બીજો પણ બનાવીને તૈયાર કરીએ. બધા જ પોકેટ આપણા બનીને તૈયાર છે.
હવે આપણે તેની અંદર સ્ટફિંગ ભરીશું. આ રીતે પીઝા પોકેટની અંદર આપણે સ્ટફિંગ ભરી તૈયાર કરી લઈએ. તો આ એક પીઝા પોકેટ રેડી છે. એવી જ રીતે આપણે બીજા બધા પણ ભરીને તૈયાર કરીએ. તો આપણા બધા જ પીઝા બનીને તૈયાર છે. તેને હું ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. તો તમે જોયું, આ પીઝા બનાવવા ખૂબ જ આસાન છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો તમે પણ આ પોકેટ પીઝા ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.